પરવરના રવૈયા એટલે કે આપણે ભરેલા પરવર બનાવવા માટે પરવરને ધોઈને સાફ કરી લીધા છે અને બંને સાઈડથી આ રીતે ડીચિયા કાઢી લીધા છે. હા, પરવરને આપણે અડધે સુધી 2 ચીરા મારવાના એટલે આ રીતે 4 ભાગ થઈ જાય એના. પરવરના રવૈયા બનાવવા માટે આપણે પરવરના કાપા પાડી લીધા છે અને પરવરમાં આપણે બીજા શાકની જેમ મીઠું દેવાની જરૂર નથી, કેમ કે પરવરને આપણે તળવાના નથી. પરવરના રવૈયાનો મસાલો બનાવવા માટે આપણે 100 ગ્રામ ધાણા જીરું પાવડર લીધો છે અને હવે આપણે 150 ગ્રામ ખાંડ ઉમેરી છે, 4 ચમચી મરચું ઉમેર્યું છે, 2 ચમચી હળદર, જીરું પાવડર અને 1 ચમચી આપણે જીરું પાવડર ઉમેર્યું છે, 2 ચમચી અને 2 ચમચી આપણે મીઠું ઉમેર્યું છે, અને 2 થી 3 ચમચી જેટલું આપણે કોપરાનું છીણ ઉમેર્યું છે. 50 ગ્રામ જેટલો દાળિયાનો પાવડર ઉમેર્યો છે. મારા એમાં દાળિયા ના હોય ધારો કે ઘરમાં તો બેસન ઉમેરાય? હા, બેસન શેકીને નાખવું પડે, કાચું નહીં નાખવાનું. નહીં, તેલમાં શેકવું પડે, તેલમાં શેકવાનું. હા. અને હવે આપણે 50 ગ્રામ જેટલો સિંગ દાણાનો પાવડર ઉમેર્યો છે. હવે આપણે વચ્ચે એક ખાડો કરીશું અને એમાં 3 પરી આપણે તેલ ઉમેરીશું. હવે આપણે મસાલાને તેલ મિક્સ થઈ જાય એ રીતે ચોળી નાખવાનો. મહારાજ, આ મસાલો કેવો થવો જોઈએ? તેલ બરાબર છે કે નહીં ખબર પડે. આવું ગોળો વળવો જોઈએ. પછી આવો ગોળો સહેજ વળવો જોઈએ અને ઓછું હોય તો તેલ નાખવાનું. આપણો મસાલો એકદમ સરસ તૈયાર છે. મસાલાને આ સ્ટેજ પર એક ચપટી ચાખી લેવાનો અને જો મીઠું કે મરચું ઓછું લાગે તમારા સ્વાદ પ્રમાણે તો એ તમે ઉમેરી શકો છો. આપણે પરવરને એક એક કરીને જે ચીરા પાડ્યા હતા એમાં મસાલો ભરી લઈશું. પરવરના રવૈયાના વઘાર માટે લગભગ 150 ગ્રામ જેટલું તેલ મૂક્યું છે મહારાજે, અને તેલ ગરમ થઈ જાય એટલે લગભગ 2 ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું, અને જીરું તતડી જાય એટલે આપણે ભરેલા પરવરને ઉમેરી દઈશું. અને હવે આપણે લગભગ 2 નાની વાડકી જેટલું પાણી ઉમેરીશું અને લગભગ 3-4 મિનિટમાં આપણું પાણી આ રીતે ઉકળવા માંડે એટલે આપણે થાળી ઢાંકી દેવાની અને ગેસ ધીરો કરી દેવાનો અને ધીમા તાપે આપણે પરવરને ચડવા દઈશું. અને આપણી જે થાળી છે એના ઉપર આપણે 1 ગ્લાસ પાણી રેડીશું. હા, ખોલો. 5 મિનિટ થઈ છે એટલે આપણે પરવરને ખોલીને ચેક કરી લઈશું. આપણે પરવરને આ રીતે મિક્સ કરી લેવાના કે જેથી કરીને, આમ તો પાણી છે એટલે પરવર નીચે ચોંટે નહીં. હવે આપણે પરવરને ફરીથી ઢાંકી દઈશું. હા, હવે આપણે 15 મિનિટ થઈ છે એટલે આપણે કાઢીને પરવરને આ રીતે અણીવાળા ચપ્પાથી ઘોંચી જોવાનું. મારે થોડી વાર છે હજુ કે થઈ ગયા છે? 5 મિનિટ લાગશે હજી. બરાબર, ચાલો ત્યારે 5 મિનિટ પછી ફરી જોઈશું. હવે આપણા પરવર બફાઈને એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે શું કરીશું મહારાજ? મસાલો નાખવાનો. આ વધેલો મસાલો નાખીશું. હવે આપણે પરવર ભરવામાં જે મસાલો બનાવ્યો હતો અને જે મસાલો વધ્યો હતો એ આપણે ઉમેરી દઈશું. જરૂર હોય એટલો ઉમેરવાનો. બરાબર, જરૂર હોય એટલો. પાણી બધું બાળી દેવાનું. પછી આવી રીતે હલાઈ નાખવાનું. બરાબર. મસાલો મહારાજ, મસાલો પહેલા કેમ નહીં ઉમેરવાનો? એનું કારણ કે નીચે ચોંટી જાય. બરાબર, બળી જાય અને દુણાઈ જાય. એટલે મસાલો છેલ્લે જ ઉમેરવાનો. છેલ્લે નાખવાનો. પછી 2 મિનિટમાં થઈ જશે શાક તૈયાર. થઈ ગયું. અને પાણી બધું બળવા દેવાનું. હા, એટલે આ પાણી ઉડી જ જશે. હજી તો જાડા જ થશે. કોઈ એમ ના જાડા થાય. બરાબર. ભાખરી રોટલી જોડે ખવાય. હજી પણ જાડું થશે. એટલે રસો એકદમ સરસ જાડો થઈ જશે. અને આપણું શાક તૈયાર થઈ જાય એટલે આપણે લગભગ 50 ગ્રામ જેટલો કોપરાનું છીણ ઉમેરીશું.
આમાં ધાણા ઉમેરાય મારા છેલ્લે? ઉમેરાય ને. ઉમેરાય. આપણા પરવરના રવૈયા તૈયાર છે. અને આ જે રસો થોડો દેખાય છે એ શાક થોડું ઠંડુ થશે એટલે બધું જ પાણી ઉડી જશે અને રસો એકદમ ઘટ્ટ થઈ જશે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.